હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન. આજે હું તમારી સાથે શેર કરીશ સૂજીમાંથી બનતો ઇન્સ્ટન્ટ ક્રિસ્પી કરારો એવો ઢોસો બનાવવાની રેસીપી. ઘણીવાર સૂજીના ઢોસા બનાવીએ તો એ સોફ્ટ બને છે, ક્રિસ્પી નથી બનતા. તો તમે આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. આઈ એમ શ્યોર તમને આ વિડીયો ખૂબ જ પસંદ આવશે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. જો તમને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન આવશે એને પ્રેસ કરી એમાં ઓલ જરૂરથી સિલેક્ટ કરજો. સૂજીનો ઇન્સ્ટન્ટ ક્રિસ્પી ઢોસો બનાવવા માટે આપણે મિક્સર જાર લઈશું અને મિક્સર જારમાં આપણે 1 કપ સૂજી ઉમેરીશું. ત્યારબાદ હવે આપણે તેમાં 1 ટેબલસ્પૂન બેસન ઉમેરીશું. બેસન ઉમેરવાથી ખૂબ જ સરસ કલર આવશે. ત્યારબાદ આપણે 1 ટેબલસ્પૂન ઘઉંનો લોટ ઉમેરીશું, જે આપણે રોટલી માટે યુઝ કરીએ છીએ એ ઉમેરીશું. ઘઉંનો લોટ ઉમેરવાથી બાઇન્ડિંગ ખૂબ જ સરસ આવશે. હવે આપણે મિક્સર જારનું ઢાંકણ બંધ કરી એને પાવડર બનાવી લઈશું. તો સૂજી દરદરી ના રહે અને ફાઇન ફોર્મમાં કન્વર્ટ થઈ જાય એ માટે આપણે એને મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરવાનું છે. તો તમે જોઈ શકો છો કે સૂજીના જે દાણા દાણા આવે એ એકદમ ગ્રાઇન્ડ થઈને ફાઇન થઈ ગયા છે. હવે આપણે એને એક મિક્સિંગ બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. ત્યારબાદ આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું અને 1 કપ સૂજી લીધી છે તો સામે આપણે 1 કપ દહીં ઉમેરીશું. દહીં બહુ ખાટું ના હોય એનું ખાસ ધ્યાન રાખવું. ત્યારબાદ આપણે બધું જ એકદમ બરોબર મિક્સ કરી લેવાનું છે. તો આ એકદમ પરફેક્ટ મેઝરમેન્ટ છે, 1 કપ સૂજીની સામે 1 કપ દહીં. તો તમે જોઈ શકો છો કે દહીં અને સૂજી એકદમ બરોબર મિક્સ થઈ ગયા છે. હવે આપણે તેમાં થોડું પાણી ઉમેરીશું અને ફરીથી બરોબર મિક્સ કરી લઈશું. તો દહીંવાળા જ કપમાં મેં 3 થી 4 ચમચી જેટલું પાણી ઉમેર્યું છે અને ફરીથી આપણે બરોબર મિક્સ કરી લઈશું. તો હવે આપણું બેટર રેડી છે. આપણે એને સેટ કરવા માટે 15-20 મિનિટ સુધી સાઈડમાં રાખશું. 15 થી 20 મિનિટ બાદ આપણે જોઈ લઈએ તો બેટર એકદમ સરસ સેટ થઈ ગયું છે. સૂજી છે તો સૂજી એ પાણી એબ્ઝોર્બ કરી લીધું છે અને બેટર આપણું થીક થઈ ગયું છે. હું તમને નજીકથી પણ બતાવી દઉં. તો બેટર આપણું એકદમ થીક થઈ ગયું છે. હવે આપણે ઢોસા બનાવવાના છે તો ઢોસાની કન્સિસ્ટન્સી પ્રમાણે આપણે પાણી ઉમેરીશું. તો તમને જેટલું રિક્વાયરમેન્ટ લાગે એ પ્રમાણે પાણી ઉમેરવું. એપ્રોક્સિમેટલી અહીંયા 3/4 કપ ટુ 1 કપ જેટલું પાણી મેં ઉમેર્યું છે. પાણી ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરશું. તો આ એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સી છે ઢોસાના બેટર માટેની. તો બેટર આપણું બનીને તૈયાર છે. હવે આપણા ઢોસા એકદમ સરસ બને એના માટે 1/4 ટીસ્પૂન બેકિંગ સોડા ઉમેરીશું અને એકદમ સારી રીતે આપણે એને મિક્સ કરશું. બેકિંગ સોડા ઉમેરવાથી બેટર આપણું એકદમ સરસ લાઇટ અને ફ્લફી થઈ જશે. તો 2 મિનિટ સુધી આપણે આ રીતે એને હલાવતા રહેવાનું છે. જો તમારે સૂજીને પહેલાં ગ્રાઇન્ડ ના કરવી હોય તો તમે સૂજીને પલાળ્યા બાદ પણ એને ગ્રાઇન્ડ કરી અને સ્મૂથ બેટર બનાવી શકો છો. કન્ટિન્યુઅસ 2 મિનિટ હલાવ્યા બાદ તમે જોઈ શકો છો કે આપણું ઢોસાનું બેટર પરફેક્ટલી બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે ઢોસા બનાવીશું. તો તેના માટે ઢોસા તવાને મેં સારી રીતે ગરમ કર્યો હતો. ત્યારબાદ એના ઉપર પાણી છાંટી એનું ટેમ્પરેચર ડાઉન કરી લીધું હતું, જેથી આપણે ઢોસા એકદમ સારી રીતે બનાવી શકીએ. તો આ સ્ટેપ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. ત્યારબાદ આપણે 1 થી 1.5 ચમચા જેટલું બેટર લઈ અંદરથી બહાર ફેલાવી આ રીતે ઢોસો તૈયાર કરી લેવાનો છે. તો તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ આપણો ઢોસો પથરાઈ ગયો છે અને ઉપરનું લેયર પણ ડ્રાય થઈ ગયું છે. હવે આપણે એના ઉપર તેલ લગાવીશું અને બધી બાજુ એકદમ સારી રીતે સ્પ્રેડ કરી દઈશું. ગેસની ફ્લેમને આપણે મીડિયમ રાખવાની છે, ધ્યાનમાં રાખવું. જો તમે હાઈ રાખશો તો ઢોસો બળી જશે અને લો રાખશો તો એને થતાં બહુ વાર લાગશે અને એટલો ક્રિસ્પી નહીં બનશે. અહીંયા મારો તવો થોડો મોટો છે એટલે હું આ રીતે ફેરવતી જઈશ અને બધી બાજુથી એકદમ સારી રીતે એને આપણે કૂક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ કલર આવવા લાગ્યો છે અને એની સાઇડ્સ પણ અલગ થઈ ગઈ છે. તો આપણા ઢોસો એકદમ પરફેક્ટ કૂક થઈ ગયો છે, ખૂબ જ સરસ કલર આવી ગયો છે. જો તમારે આનાથી વધુ ડાર્ક કરવો હોય તો વધુ અડધીથી 1 મિનિટ સુધી તમે એને મીડિયમ ફ્લેમ ઉપર થવા દેજો. હવે આપણે આ ઢોસાને ફોલ્ડ કરી લઈશું. તો જેને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો આપણો આ ક્રિસ્પી ઢોસો બનીને તૈયાર થઈ ગયો છે. તો તમે પણ એકવાર આ રીતે ઘરે જરૂરથી બનાવજો. એનો કલર પણ ખૂબ જ સરસ આવ્યો છે. જો તમે આ ઇન્સ્ટ્રક્શન ફોલો કરશો તો તમારા ઢોસા પણ એકદમ સરસ આવા જ ક્રિસ્પી બનીને તૈયાર થશે. તો તમે પણ એકવાર જરૂરથી બનાવજો અને કેવો બને છે એ મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો. સાથે તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
તો ચલો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.